हेलो बताई केम छो जय श्री कृष्ण जय माता जी। हेलो गाइस जय श्री कृष्ण केम छो बधा। तो અમે તૈયાર થઈ ગયા છીએ આજે અને આજે અમે બતાવી હી બાને ડીમાર્ટ। બા ડીમાર્ટ જોવું હે ને તમારે? બાએ ડીમાર્ટ નથી જોયું તો નાસ્તો ને એવું લઈ આવી અને ડીમાર્ટ માં જાય છે અમે। તો ચાલો લોક પણ બનાવી લઈએ અને મજા આવશે। હાલો હાલો બાને મંદિરે લઈ જાજો। તો અમે બાને મંદિરે લઈ ગયા હતા પણ ત્યારે ચાર્જિંગ હતું નહીં કેમેરામાં મોબાઈલમાં એટલે શૂટ નહોતું થયું। આખે અમે મંદિરે લઈ ગયા હતા બાને, ડાયરેક્ટ મંદિરે જ ગયા હતા અમે। કે બા મજા આવે? મજા આવે, આપણે અહીંયા જોઈશું બધું બા, અમારા બધા વ્લોગ આવશે ફરવાના આજે બધા। હમણાં અમે બે ત્રણ દિવસ થોડા બિઝી છીએ, હમણાં બધા વ્લોગ આવશે અમારા। અને હા, બધા પૂછતા હતા ને કે તમારા સાસુનું નામ શું છે, તો મારા સાસુનું નામ વનિતાબેન છે અને મારું નામ જો કે ખબર જ છે બધાને ખુશી છે, અને મારા હસબન્ડનું નામ આશીષ છે અને અમે મૂળ મોરબીના છીએ। પહેલેથી જ મમ્મીને બધા નવસારીમાં રહેતા હતા। બપોરના બે વાગી ગયા છે, અમે બધા ફ્રી થઈને નીકળી જ ગયા હતા। બા કઈ બોલો, તમે બધા તમારે ખરીદી કરવા આવું હોય તો અમારે ભેગા હાલતા થઈ જાવ। પેલા તો ગાડી હતી નહી એટલે અમે બે બાઇકમાં લઈ આવતા બધી વસ્તુ, પણ હવે બાને આપણે દેખાડી બધું। અને તમે બધા લોકો કહેજો અમને કે તમને કઈ ટાઈપના વ્લોગ ગમે છે, અમારા સાસુ વહુના રસોઈના વ્લોગ છે તમને કેટલા ગમે છે કોમેન્ટ કરજો, અને બહાર જવાના ગમે છે તો એ બોલજો અમને। મને બધાય બહુ લાઈક કરે તમને, તો અમને બધાયનો ધન્યવાદ। બા તમારે શું લેવું છે? જે આપને સારું લાગશે એ લઈશું। તમને શું ભાવે, બિસ્કિટ ને એવું લેવું હોય ને? હા બિસ્કિટ લેશું, કોઈ સારા ગાંઠિયા હોય તો ગાંઠિયા લઈશું, તમને જે ભાવે એ। હા જે આપણને સારું લાગે એ બધું લઈશું। પછી સુરત લઈ જવા બા તમને, આ વખતે સુરત જાશું બાને, સુરત લઈ જવા હે। આપણે ઝૂમાં જઈશું મમ્મી, ઝૂમાં જઈશું। તમે ગયા ઝૂમા કોઈ દી? નાઈ કોઈ દી નથી। રાણી સંગ્રહાલય માં નથી ગયા? નાઈ કોઈ દી નહી। હા હવે બાને બધું અમારે દેખાડવું છે। હા પપ્પા કોઈ દિવસ બહાર નીકળે છે, અને હા પપ્પા નો સ્વભાવ થોડોક શર્મીલો છે એટલે પપ્પા થોડુંક ઓછું બોલે છે, અમારા બા જેમ ને અમારા બા તો માર ખાડે, અમારા બા ને શરમ નો આવે એટલે બોલે બધું, અને અમે જે રીતનું કઈ એક્ટિંગ પણ બધી કરે પણ અમારા પપ્પા થોડા ઘોડા છે અને એટલે કોમેન્ટ કરો તમે લોકો એટલે કહી દઉં પપ્પા ઓછું બોલે। પપ્પા આવ્યા ને અત્યારે તો મેં તું કાંઈ વાંધો નહીં, બીજી વાર આવજો પપ્પા તમે। આ જાડી બુખળે લેવાનું ચાલુ કરી દીધું છે બધું, તો બિંગો ના પેકેટ ને બિસ્કિટ ના પેકેટ ઉલારશે હવે। કઈ નથી બોલ્યો હું તો, કઈ નથી બોલ્યો। કયા હે? ના આપણે ઓરિયો લેવાના હોય એક, વેનીલા
બાને ફર્સ્ટ વાર અમે ડીમાર્ટમાં લઈ આવ્યા છીએ. બાએ કોઈ દિવસ શોપિંગ મોલ કે બા નીકળ્યા જ નથી. આ ફર્સ્ટ વાર હતું કે તે આવ્યા છે શોપિંગ મોલમાં. ખુશી બધું બતાવે કે આ જગ્યાએ આ વસ્તુ મળી જાય. બા મેગી લઈ લે, એક પેકેટ લઈ લે, મીડિયમ મીડિયમ સાઈઝ લઈ લે. આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે. બાકી અમારા ટાઈમના વિમલના ઠેલા હારા હતા આના કરતા તો. કે વિમલના ઠેલા વધારે હમાઈ ગયા આના કરતા. ખુશી બા ને બધું બતાવે કે અહીંયા વાસણ ડિપાર્ટમેન્ટ છે, અહીંયા બધી કાચની વસ્તુ આવે. બે સાસુ વહુનો જે બોન્ડ છે ને, એ મા દીકરી કરતા પણ વિશેષ છે આ બેનો. તો અમે વસ્તુ લઈને આવી ગયા છે દીદી. બા કેવો લાગ્યો ડીમાં? ના હારો લાગ્યો, મેં તો કોઈ ની જોયો નતો ને વસ્તુ નો તો પાર નહી, ક્યાં જોઉં ક્યાં ન જોઉં. મજા આવી મમ્મી? મજા આવી ને બા, બધી વસ્તુ જોતા રહી ગયો કે હું નથી. તમને અમારો વિડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઇબ કરજો. હા, મજા આવી મમ્મી? મજા આવી, કોઈની જોયું નતું આવું તો. તો બસ બધા માણસો કેટલા અંદર કામ વાળા, હું તો તકિત થઈ ગઈ. મમ્મી આટલા બધા માણસો એ બધા હોય મમ્મી? અમે ગયા ન હોય એટલે અમને ખબર ન હોય. એટલે કહું ખબર ન હોય એટલે અમે તો કરિયાણા દુકાનમાં જઈને એક જણો હોય એના આગળ ચોખાવીને આવતા રહે કામ પતે. તો હાલો વિડીયોને અહીંયા પૂરો કરી છીએ. તમને બધાને ગમે તો લાઈક કરજો, અમને સપોર્ટ કરજો. ચાલો બધાને બાય.